સો ટીવાય બીકોમ માં પેપર્સ નું રિવિઝન કરતા પહેલા ફર્સ્ટ ઓફ ઓલ તમારે પેપર રીડ કરવાનું છે. હવે અહીંયા આગળ જોઈશું આપણે તો ક્વેશ્ચન 1 માં 2.5 માર્ક્સ ના 4 ક્વેશ્ચન્સ છે. એક્સપ્લેન બ્રીફ નોટ ઓન એક્સટર્નલ રિકન્સ્ટ્રક્શન. તો એક્સટર્નલ રિકન્સ્ટ્રક્શન કોને કહેવાય એ સ્ટાર્ટિંગના લેક્ચર્સમાં જોશો તો ખબર પડી જશે. when a new company is established with the same promoters to take over the running business of old company, the purpose of this is to write off the losses. એટલે પ્રમોટર એના એ જ રહ્યા, પણ એક નવી કંપની બનાવી જે જૂની કંપનીના લોસ રિટર્ન ઓફ કરીને નવી કંપની તરીકે એસ્ટાબ્લિશ, એટલે નવી કંપની જૂની કંપનીને ટેક ઓવર કરશે, માલિક તો એના એ જ રહ્યા. That is called external reconstruction. Explain in brief intercompany transaction. Transaction between holding and subsidiary company in which one company is creditor and another is debtor. In that case, we are going to cancel the transaction in both the aspects. It is called intercompany transaction. For example, debtors of holding company include 10,000 receivable from subsidiary company, and creditor of subsidiary company include 10,000 payable to holding company. Then this 10,000 will be considered as intercompany transaction. Define reporting currency and foreign currency. એ આ વર્ષે હજી કોલેજમાં નથી જ કરાયું. પછી write a brief note on reinsurance. Reinsurance એટલે કયો એક્ઝામ્પલ આપ્યો? તો સપોઝ LIC છે. LIC એ કોઈ વ્યક્તિનો 1 કરોડની પોલિસી લીધી, but in case of the death of that person, LIC need to pay 1 crore to the family member of that person. હવે LIC ને એવું લાગે છે કે આ વ્યક્તિના મરવાના ચાન્સ વધારે છે, તો LIC શું કરશે? એને મળેલા પ્રીમિયમ માંથી થોડું પ્રીમિયમ HDFC લાઈફ ને આપી દેશે. તો એક વ્યક્તિનો જેનો ઇન્સ્યોરન્સ LIC એક્સેપ્ટ કર્યો છે, LIC એને પોતાનો પાર્ટલી લોસ કોને આપી દેશે? બીજી ઇન્સ્યોરન્સ કંપનીને. ધેટ ઇઝ કોલ્ડ રીઇન્સ્યોરન્સ. તો રીઇન્સ્યોરન્સમાં શું આપણે કયા નામથી ઓળખતા હતા? બે નામથી, એક તો રીઇન્સ્યોરન્સ એક્સેપ્ટેડ અને રીઇન્સ્યોરન્સ સીડેડ. LIC માટે શું કહેવાય? રીઇન્સ્યોરન્સ સીડેડ કહેવાય. જ્યારે HDFC લાઈફ માટે શું કહેવાય? રીઇન્સ્યોરન્સ એક્સેપ્ટેડ. હવે બીજો સમ છે એ અમાલગમેશનનો છે. જો ફોલોઈંગ આર ધ અસેટ એન્ડ લાયબિલિટી ઓફ A લિમિટેડ એન્ડ અસેટ એન્ડ લાયબિલિટી ઓફ B લિમિટેડ. ઇક્વિટી શેર ઓફ 10 ઇઝ ફુલ્લી પેડ અપ. 6 લાખ શેર ઓફ 10 ઇઝ, તો કેટલા શેર થશે? 60,000 શેર્સ. જનરલ રિઝર્વ, એક્સપોર્ટ પ્રોફિટ રિઝર્વ. જ્યારે તમને એક્સપોર્ટ પ્રોફિટ રિઝર્વ દેખાય તો જનરલી એક્સટર્નલ રિકન્સ્ટ્રક્શન નો દાખલો હોય. વર્કમેન કોમ્પેન્સેશન ફંડ, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, 10% ડિબેન્ચર એન્ડ સન્ડ્રી ક્રેડિટર, ટોટલ 10 લાખ. એસેટ સાઇડ ગુડવિલ, લેન્ડ એન્ડ બિલ્ડિંગ, પ્લાન્ટ એન્ડ મશીનરી, સ્ટોક ઇન ટ્રેડ, ડેટર્સ એન્ડ કેશ બેલેન્સ. A લિમિટેડ એગ્રી ટુ એક્વાયર ધ બિઝનેસ ઓફ B લિમિટેડ. A લિમિટેડ કોણ છે? પરચેસિંગ કંપની, જેને આપણે ટ્રાન્સફરી કંપની કહેતા હતા. એન્ડ B લિમિટેડ કોણ છે? સેલિંગ કંપની, જેને ટ્રાન્સફરર કંપની કહેતા હતા. ઓન ધ એબોવ મેન્શન ડેટ ઓન ફોલોઈંગ કન્ડિશન. A લિમિટેડ ટુ ઇશ્યુ 2 ઇક્વિટી શેર. કેટલા શેર ઇશ્યુ કરે છે? ઓફ 10 ઇચ. કયા રેટ ઉપર? તો 10 નો શેર 13 માં ઇશ્યુ કર્યો તો 3 રૂપીસ, and also pay ₹3 per share in cash to the shareholder of B Limited in exchange of every share. તો આ કઈ મેથડ થઈ? નેટ પેમેન્ટ મેથડ. કેમ? સેલિંગ કંપનીના શેર હોલ્ડરને પરચેસિંગ કંપની શું પેમેન્ટ કરે છે ક્લિયરલી આપેલું છે. તો આ કઈ મેથડ થશે? નેટ પેમેન્ટ મેથડ. A Limited agree to discharge 10% debenture of B Limited
એટ 20% પ્રીમિયમ, તો ડિબેન્ચરની એગ્રીડ વેલ્યુ કેટલી થશે? 20% પ્રીમિયમ, તો એ લખી રાખવાની. 1 લાખ ના ડિબેન્ચર હતા, એની એગ્રીડ વેલ્યુ કેટલી થઈ ગઈ? 1,20,000. By issue of 12% debenture of 100 is at par. Total cost of liquidation of B Limited 6,000. पे કોણ કરે છે? તો સેલિંગ કંપનીમાં કોઈ એન્ટ્રી નહીં આવે, પર્ચેસિંગ કંપનીમાં એન્ટ્રી, ગુડવિલ અકાઉન્ટ ડેબિટ ટુ કેશ ઓર બેંક અકાઉન્ટ. While arriving at the agreed consideration, the director of A Limited valued land and building 950, stock 140, debtors at their book value, subject to allowance of 10% to cover doubtful debts. So 10% શું આવી ગઈ? Bad debts reserve. On the date of acquisition, B Limited had a liability towards workman compensation against injury. The amount was ascertained 8,000. The company paid the compensation in cash to the worker. Company એટલે કઈ company? B Limited. Export profit reserve is to be maintained for next 4 years. You are required to prepare a necessary ledger account in the books of B Limited and also pass the opening entries of the A Limited. બંને વસ્તુ કરવાની કીધી છે. ચલો દાખલો ગણવાનું ચાલુ કરીએ. પેપર કયું છે? નવેમ્બર 2016. લખો મારી સાથે નવેમ્બર 2016. ક્વેશ્ચન નંબર 2, વર્કિંગ નોટ 1, PC. PC માટે કઈ મેથડ છે? Information number 1. A Limited to issue 2 equity share of 10 each at ₹13. So, for every 1 equity share of B Limited, A Limited ના કેટલા equity share આપ્યા છે? 2. તો B Limited ના કેટલા equity share હતા? આપણે ફાઇન્ડ કર્યા હતા. તો કેટલા equity share થશે? 60,000 into 2, 1,20,000 equity share. કયા રેટ પર આપ્યા? 13. કેટલી અમાઉન્ટ થશે? 15,60,000. આટલાના ઇક્વિટી શેર થયા. અને બીજું શું આપે છે? કેશ. કેશ કેટલી આપે છે જુઓ તો. and ₹3 per share in cash to the shareholder of B Limited in exchange of every share. તો B Limited ના એક ઇક્વિટી શેર ના બદલામાં આપણે કેશ કેટલી આપી? તો 60,000 ઇક્વિટી શેર ના બદલામાં કેટલી કેશ? So total PC 15,60,000 plus 1,80,000. 17 lakh. આ થઈ ગયું તમારું પરચેસ કન્સિડરેશન. તમને શું બનાવવાનું કીધું છે? તો લેજર અકાઉન્ટ ઇન B Limited. B Limited કોણ છે? ટ્રાન્સફરર કા તો સેલિંગ કંપની. કયા કયા અકાઉન્ટ બને?
વિધાઉટ પેન્સિલ અને ફૂસ્કેલ ફટાફટ અકાઉન્ટ બનાવજો. લખતા જાવ છો ને? તો કયા કયા અકાઉન્ટ બનશે? પહેલું અકાઉન્ટ રિયલાઇઝેશન અકાઉન્ટ. ચલો બીજું અકાઉન્ટ રિયલ, આપણે બિઝનેસ કોને વેચ્યો? તો એ લિમિટેડ અકાઉન્ટ. ચલો એ લિમિટેડ આપણને શું આપે છે એને? તો ઇક્વિટી શેર ઓફ એ લિમિટેડ અકાઉન્ટ. બીજું શું આપે છે? તો કેશ એન્ડ બેંક અકાઉન્ટ. ક્વેશ્ચનમાં જુઓ, ઇક્વિટી શેર જ છે ખાલી, પ્રેફરન્સ શેર છે જ નહીં. તો આપણે પેમેન્ટ કોને કરવાનું થયું? હવે કયો સવાલ પૂછવાનો? કોઈ લાયબિલિટી એવી ખરી જે કંપની ના લઈ જતી હોય? તો એ લિમિટેડે બિઝનેસ એક્વાયર કર્યો છે. બિઝનેસ નો અર્થ ઓલ અસેટ એન્ડ ઓલ લાયબિલિટી. એવું કઈ કીધું નથી ને કે આ નથી લઈ જતા કે આ લઈ જાય છે. ક્લિયર? તો ઓવરઓલ બિઝનેસ લઈ જાય છે એટલે એઝ્યુમ શું કર્યું? ઓલ અસેટ એન્ડ ઓલ લાયબિલિટી. ચલો સૌથી પહેલો રૂલ, લાયબિલિટીની એન્ટ્રી કઈ સાઈડ આવે? ક્રેડિટ સાઈડ. તો ઇક્વિટી શેર કેપિટલ કોની ક્રેડિટ સાઈડ લખશો? ઇક્વિટી શેર હોલ્ડરની ક્રેડિટ સાઈડ. જે પણ રિઝર્વ છે કોની ક્રેડિટ સાઈડ? તો આ બધી જ વસ્તુ અહીં સુધી ઇક્વિટી શેર હોલ્ડર અકાઉન્ટ ક્રેડિટ, ઇક્વિટી શેર કેપિટલ, જનરલ રિઝર્વ, એક્સપોર્ટ પ્રોફિટ રિઝર્વ, વર્કમેન કોમ્પેન્સેશન ફંડ એન્ડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. બધું ઇક્વિટી શેર હોલ્ડરની ક્રેડિટ સાઈડ લખો. by equity share capital, by general reserve, by export profit reserve, by workmen compensation fund, by profit and loss account. ઇક્વિટી શેર કેપિટલ કેટલા છે? 6 લાખ. જનરલ રિઝર્વ, એક્સપોર્ટ પ્રોફિટ રિઝર્વ, વર્કમેન કોમ્પેન્સેશન ફંડ એન્ડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. થયું? liability if taken over by the company transfer to realization account, so it is credit up to side of realization account. તો debenture 1 lakh and creditor 20,000. book value જ લખવાની હમણાં.
બાય 10% ડિબેન્ચર કેટલા એન્ડ બાય સન્ડ્રી ક્રેડિટર કેટલા સો લાયબિલિટી ની ઇફેક્ટ કઈ સાઈડ લખી ક્રેડિટ સાઈડ તો એસેટ ની કઈ સાઈડ આવશે ડેબિટ સાઈડ તો એસેટ ઇન્ક્લુડિંગ ગુડવિલ ટુ સન્ડ્રી ડેટર્સ બધી એસેટ ક્યાં લખશો રિયલાઇઝેશન ડેબિટ પણ અહીંયા કેશ એન્ડ બેંક બી કંપની લઈ જ જાય છે ને કારણ કે બિઝનેસ ટેક ઓવર કર્યો છે એટલે કેશ એન્ડ બેંક પણ ક્યાં આગળ તો બધું જ રિયલાઇઝેશન ની ડેબિટ સાઈડ લખો મારા જેવું ના કરતા ટુ ટોટલ એસેટ 10 લાખ કારણ કે બધી એસેટ લખવાની જ છે એટલે ટોટલ 10 લાખ જ થાય છે બધી એસેટ લખો ટુ ગુડવિલ 1 લાખ ટુ લેન્ડ એન્ડ બિલ્ડિંગ 4 લાખ ટુ પ્લાન્ટ એન્ડ મશીનરી 2,40,000 ટુ સ્ટોક 168 ટુ ડેટર્સ 36 એન્ડ ટુ કેશ એન્ડ બેંક 56,000 हो गया चलो बैलेंस शीट ની દરેક વસ્તુની એક ઇફેક્ટ આપી એડજસ્ટમેન્ટ ની કેટલી ઇફેક્ટ આવે તો સૌથી પહેલા શું વિચારવાનું આપણે બિઝનેસ વેચ્યો તો પૈસા લેવાના થયા ને તો એન્ટ્રી કઈ આવે પીસી રિસીવેબલ ની એન્ટ્રી થાય પરચેસિંગ કંપની ડેબિટ ટુ રિયલાઇઝેશન તો રિયલાઇઝેશન ની ક્રેડિટ સાઈડ બાય એ લિમિટેડ કૌંસમાં પીસી કેટલા હતા 17 લાખ અને એ લિમિટેડ ની ડેબિટ સાઈડ ટુ રિયલાઇઝેશન એન્ટ્રી કઈ થઈ પીસી રિસીવેબલ એન્ટ્રી શું કરી પરચેસિંગ કંપની ડેબિટ ટુ રિયલાઇઝેશન હવે શું થશે આપણે ધંધો વેચ્યો પૈસા લેવાના થયા એની એન્ટ્રી કરી હવે પૈસા મળી જશે પૈસા આપણને મળશે શેમાં એના ઇક્વિટી શેર અને કેશમાં તો ઉપર જુઓ ઇક્વિટી શેર કેટલાના મળ્યા હતા 15,60,000 અને કેશ કેટલી આવી હતી આપ્યા કોણે એ લિમિટેડે તો એ લિમિટેડ ની ક્રેડિટ સાઈડ બાય ઇક્વિટી શેર ઓફ એ લિમિટેડ કેટલા હતા 15 લાખ એન્ડ બાય બેંક કેટલા ટોટલ આ એન્ટ્રી પછી પરચેસિંગ કંપનીનું અકાઉન્ટ ક્લોઝ થઈ જવું જોઈએ એને પેમેન્ટ કરી દીધું એટલે આપણને પૈસા મળી ગયા એટલે એનું અકાઉન્ટ ક્લોઝ અને સેકન્ડ ઇફેક્ટ ક્યાં આપવાની ઇક્વિટી શેર ઓફ એ લિમિટેડ ની ડેબિટ સાઈડ ટુ એ લિમિટેડ $15,60,000 અને કેશ એન્ડ બેંક ની ડેબિટ સાઈડ ટુ એ લિમિટેડ $1,80,000 ચલો પીસી મળી ગયો હવે આપણે સેલિંગ કંપનીના પોઈન્ટ ઓફ વ્યૂ થી વિચારીએ છીએ તો પરચેસિંગ કંપની કઈ કરતી હોય એ આપણે જોવાનું નહીં પછી એને એસેટ ને રીવેલ્યુ કરી કે લાયબિલિટી રીવેલ્યુ કરી આપણને લાગે વળગે નહીં હવે સેલિંગ કંપનીના પોઈન્ટ ઓફ વ્યૂ થી આપણે ધંધો વેચ્યો આપણને પૈસા મળી ગયા હવે વિચારવાનું આપણે કોઈ એસેટ
જે પરચેસિંગ કંપની ના લઈ ગઈ હોય એને વેચીએ છે. તો આપણે રકમમાં જો એવી કોઈ એસેટ છે જ નહીં જે પરચેસિંગ કંપની ના લઈ ગઈ હોય, બધી જ લઈ જાય છે. કોઈ એવી લાયબિલિટી આપણે ચૂકવીએ છીએ તો કે યસ. તો ઇન્ફોર્મેશન નંબર 5. On the date of liquidation, B Limited had a liability toward workers' compensation against injury. The amount was ascertained 8,000. Company paid the compensation in cash to the worker. એટલે આપણે કેટલા ચૂકવ્યા? 8,000 ચૂકવ્યા. ખર્ચો થયો એટલે રિયલાઇઝેશન ડેબિટ અને પૈસા ગયા એટલે વર્ક કેશ અકાઉન્ટ ક્રેડિટ. તો રિયલાઇઝેશનની ડેબિટ સાઈડ to cash or bank bracket માં claim 8,000 અને cash and bank ની credit side by realization 8,000. તો લાયબિલિટી બી ચૂકવાઈ ગઈ. હવે ક્વેશ્ચનમાં વાંચીને જોવાનું કે આપણે શું કરીએ છીએ. તો પહેલું તો એ લિમિટેડ આપણને શેર આપી દીધા, પતી ગયો. બીજું, એ લિમિટેડ એગ્રી ટુ ડિસ્ચાર્જ ધ ડિબેન્ચર. ડિબેન્ચરને કોણ ચૂકવે છે? એ લિમિટેડ. આપણે કોણ છે અત્યારે? તો આપણે નહીં જોવાનું. ધ કોસ્ટ ઓફ લિક્વિડેશન ઓફ બી લિમિટેડ 6,000. આપણો ખર્ચો 6,000 હતો, પણ ચૂકવ્યો કોણે? તો આપણે નહીં જોવાનું. While arriving at the agreed consideration, director of A Limited valued land and building stock. આ બધું કોણ વેલ્યુએશન કરે છે? તો આપણે નહીં જોવાનું. 8,000 તો ચૂકવી દીધા. એક્સપોર્ટ પ્રોફિટ રિઝર્વ મેન્ટેન ફોર નેક્સ્ટ 4 years. કોણ મેન્ટેન કરશે? એ લિમિટેડ. આપણે તો ધંધો વેચીને કંપની બંધ કરી દીધી એટલે આપણે તો કોઈ મેન્ટેન ના કરવાનું હોય ને. તો બી લિમિટેડના બધા ટ્રાન્ઝેક્શન પૂરા. હવે આપણે રિયલાઇઝેશન નું ટોટલ કરીશું, પ્રોફિટ કે લોસ ફાઇન્ડ કરીશું. આઈ થિંક રહી ટોટલ વધારે છે. ટોટલ 18,60,000. ડિફરન્સ ફાઇન્ડ કરો 8,52,000. ટુ રિયલાઇઝેશન પ્રોફિટ એ ક્યાં લઈ જવાનો? ઇક્વિટી શેર હોલ્ડર અકાઉન્ટ. જે પણ પ્રોફિટ હોય કોને મળે? ઇક્વિટી શેર હોલ્ડરને. આવે છે ડિફરન્સ 8,52,000. એને આપણે ક્યાં લઈ ગયા? ઇક્વિટી શેર હોલ્ડરમાં. તો ઇક્વિટી શેર હોલ્ડરની ક્રેડિટ સાઈડ ઇક્વિટી શેર અકાઉન્ટ ને ઇક્વિટી શેર હોલ્ડર અકાઉન્ટ બંને અલગ છે, ધ્યાન રાખવાનું. બાય રિયલાઇઝેશન અકાઉન્ટ બ્રેકેટમાં પ્રોફિટ. થયું? હવે ચલો, હવે આપણે બિઝનેસ ક્લોઝ કરી નાખ્યું એટલે આપણી પાસે જે પણ એસેટ છે બધી કોને આપી દેવાની? તો આપણી પાસે એક છે પરચેસિંગ કંપનીના શેર. કેટલા રૂપિયાના? 15,60,000. એ બધા ક્યાં ટ્રાન્સફર કરીશું? તો બાય ઇક્વિટી શેર હોલ્ડર અકાઉન્ટ 15,60,000. અને ઇક્વિટી શેર હોલ્ડરની ડેબિટ સાઈડ ટુ ઇક્વિટી શેર ઓફ એ લિમિટેડ 15,60,000.
ક્લિયર? બીજું આપણી પાસે શું પડ્યું છે? કેશ. કેટલી પડી છે? તો 1,80,000 ડેબિટ સાઇડ ટોટલ માઇનસ 8,000 કરો, 1,72,000 ડિફરન્સ. એ પણ કોને આપી દીધો? બાય ઇક્વિટી શેર હોલ્ડર અકાઉન્ટ. અને ઇક્વિટી શેર હોલ્ડરની ડેબિટ સાઇડ ટુ કેશ ઓર બેંક અકાઉન્ટ. કેટલા? 1 લાખ. ફાઇનલી તમારે ઇક્વિટી શેર હોલ્ડર અકાઉન્ટ ટેલી થવું જોઈએ. $17,32,000 ક્રેડિટ સાઇડ નું ટોટલ કરો, 17,32,000. તો આ થઈ ગઈ તમારી સેલિંગ કંપનીના લેજર અકાઉન્ટ. લાસ્ટમાં કયું અકાઉન્ટ ટેલી થશે? ઇક્વિટી શેર હોલ્ડર અકાઉન્ટ. પણ આપણે અહીંયા દાખલો પત્તો નથી. તમારે બીજું શું કરવાનું કીધું છે? journal entries in A Limited, that is purchasing company. એ પણ પાસ કરવાની કીધી છે ને? તો કરીએ. હું બીઈંગ ની જગ્યાએ હેડિંગ લખું છું એટલે તમને એન્ટ્રીનો ક્રમ યાદ રહે. સૌથી પહેલા એન્ટ્રી કઈ આવશે? પીસી પેબલ. આપણે બિઝનેસ પરચેસ કર્યો હતો તો બિઝનેસ પરચેસ અકાઉન્ટ ડેબિટ. કેટલામાં પરચેસ કર્યો તો? 2. liquidator of B limited account, 17,40,000. બિઝનેસ પરચેસ કરો તો અંદર શું આવે? તો બીજી એન્ટ્રીમાં બિઝનેસ પરચેસ અકાઉન્ટ ક્લોઝ એન્ડ ડિફરન્સ ટ્રાન્સફર ટુ ગુડવિલ ઓર કેપિટલ રિઝર્વ. બીકોઝ અમાલગમેશન ઇન નેચર ઓફ કેવું છે? પરચેસ. કેવી રીતે ખબર પડી? સેલિંગ કંપનીને આપણે ઇક્વિટી શેર નથી આપતા, કેશ પણ આપીએ છીએ. અસેટ એન્ડ લાયબિલિટી બુક વેલ્યુ એ નથી લઈ ગયા બધી, એટલા માટે. ચલો, આપણે બિઝનેસ ખરીદ્યો તો શું શું આવ્યું હતું? કઈ કઈ એસેટ આવી હતી અને કઈ વેલ્યુ એ? લેન્ડ એન્ડ બિલ્ડિંગ 950, સ્ટોક 140, ડેટર્સ પર 10% પીડીઆર. ચલો એન્ટ્રી લખો. ગુડવિલ લખવાની નહીં. લેન્ડ એન્ડ બિલ્ડિંગ ડેબિટ કેટલા? 4 લાખ. ના, કેટલા વેલ્યુ હતી? 9,50,000. ત્યાર પછી પ્લાન્ટ એન્ડ મશીનરી અકાઉન્ટ ડેબિટ કેટલા? એના વિશે કઈ નહીં કીધું ને, તો બુક વેલ્યુ એ 2,40,000. પછી કઈ છે? સ્ટોક. સ્ટોક કયા વેલ્યુ લઈ ગયા છે? 1,40,000. તો સ્ટોક અકાઉન્ટ ડેબિટ ડેટર્સ તો બુક વેલ્યુ જ લખવાની, બીડીઆર પછી ક્રિએટ કરવાની. સો ડેટર્સ અકાઉન્ટ ડેબિટ
36,000 cash and bank debit 56,000 2 સૌથી પહેલા તો BDR લખી નાખીએ 10% હતી તો ડેટર્સ 36,000 એના 10% 3600 વચ્ચે જગ્યા છોડી છે મેં 2 કેટલા પર્સન્ટેજ ના ડિબેન્ચર હતા 10% ડિબેન્ચર કઈ વેલ્યુ એ લઈ ગયા હતા 20% પ્રીમિયમ એ તો 1 લાખ and to creditor 20,000 to business purchase account કેટલા 17,40,000 ચલો છોકરીઓ ડેબિટ નું ટોટલ કરે છોકરાઓ ક્રેડિટ નું ટોટલ કરે ક્રેડિટ ટોટલ કેટલું છે 18,83,600 અને ડેબિટ તો કયું ટોટલ વધારે છે તો ડિફરન્સ આવ્યો ડેબિટ સાઈડ એમાં ગુડવિલ અકાઉન્ટ ડેબિટ જે ડિફરન્સ ડેબિટ સાઈડ આવ્યો ક્યાં ડેબિટ કરશો તો ક્રેડિટ માંથી ડેબિટ માઇનસ કરો એટલે ડિફરન્સ મળશે કેટલો આવે છે ડિફરન્સ 4,61,600 આવે છે બધાને તો આ ડિફરન્સ આપણે ક્યાં ડેબિટ કર્યો ગુડવિલ માં જો ડિફરન્સ ક્રેડિટ સાઈડ આવ્યો તો ક્યાં લખત ત્રીજી એન્ટ્રીમાં આપણે શું કરીશું પીસી પેડ પીસી એટલે શું પરેશભાઈ ચંદુલાલ શું પરચેસ કન્સિડરેશન પીસી આપણે પે કરીએ છીએ પણ હવે અત્યારે આપણે કોણ છે પરચેસિંગ કંપની તો આપણે શેર ઇસ્યુ કરીશું તો પ્રીમિયમ રેકોર્ડ થશે સેલિંગ કંપનીમાં તો આપણને જે ભાવે શેર મળ્યો 13 રૂપીસ એ જ કન્સિડર કર્યો પણ આપણે ઇસ્યુ કરીએ છીએ તો આપણે પ્રીમિયમ કન્સિડર થશે તો પીસી પે કોને કરીશું તો લિક્વિડેટર ઓફ બી લિમિટેડ અકાઉન્ટ ડેબિટ 17,40,000 to equity share capital to security premium to cash or bank account કેટલા શેર ઇસ્યુ કર્યા હતા તમે 1,20,000 કયા રેટ પર 13 ફેસ વેલ્યુ કેટલી હતી તો ટુ ઇક્વિટી શેર કેપિટલ હું લખીશ 1,20,000 into 10 12 lakh સિક્યુરિટી પ્રીમિયમ 1,20,000 into 3 3,60,000
અને કેશ તો કેટલી હતી? આપણે શું પે કરી દીધું? પીસી પે કર્યું. મેઇન આ 3 એન્ટ્રી થઈ ગઈ. બાકીની એન્ટ્રી ઇન્ફોર્મેશનને આધારે રેકોર્ડ થશે. તો ઇન્ફોર્મેશન નંબર 1 થઈ ગઈ. ઇન્ફોર્મેશન નંબર 2 વાંચો. A Limited agree to discharge the 10% debenture of B Limited at 20% premium by issue of 12% debenture of 100 each. એટલે ઓલ્ડ ડિબેન્ચર ને ચૂકવવા નવા આપણે કેટલા પર્સન્ટેજના ડિબેન્ચર આપ્યા? 12%. તો એન્ટ્રી નંબર 4, old debenture paid by issuing new debenture. ઓલ્ડ ડિબેન્ચર કેટલા પર્સન્ટેજના હતા? તો 10% ડિબેન્ચર અકાઉન્ટ ડેબિટ વેલ્યુ બીજી એન્ટ્રીમાંથી જોવાની. કેટલી હતી? 1,20,000 to 12% new debenture 1,20,000. એક 100 રૂપિયાનો ડિબેન્ચર હતો અને 100 માં જ ઇસ્યુ કર્યો છે. તો 1200 ડિબેન્ચર ઇન્ટુ 100. એટલે જૂના ડિબેન્ચર ને નવા ડિબેન્ચર આપી પે ઓફ કર્યા. થર્ડ ઇન્ફોર્મેશન, ધ કોસ્ટ ઓફ લિક્વિડેશન ઓફ બી લિમિટેડ. ખર્ચો કોનો હતો? બી નો. 6,000 વોઝ પેઇડ બાય એ લિમિટેડ. ચૂકવ્યો કોણે? આપણે. સેલિંગ કંપનીનો ખર્ચો પરચેસિંગ કંપની ચૂકવે તો એને ગુડવિલ ને હિસાબે. તો એન્ટ્રી ગુડવિલ અકાઉન્ટ ડેબિટ ટુ બેંક અકાઉન્ટ. બિંગ લખવાની રહી ગઈ, બ્રેકેટમાં લખી રાખું છું. liquidation expense of B paid. સેલિંગ કંપનીનો ખર્ચો જો પરચેસિંગ કંપની ચૂકવે અને અમાલગમેશન ઇન નેચર ઓફ પરચેસ હોય તો એન્ટ્રી થાય ગુડવિલ અકાઉન્ટ ડેબિટ ટુ બેંક અકાઉન્ટ. પાંચમી ઇન્ફોર્મેશન થઈ ગઈ. છઠ્ઠી થઈ ગઈ. સાતમી, એક્સપોર્ટ પ્રોફિટ રિઝર્વ ઇઝ ટુ બી મેન્ટેન ફોર નેક્સ્ટ 4 years. ઉપર જુઓ શું દેખાય છે? પંખો ના કહેતા. એક્સપોર્ટ પ્રોફિટ રિઝર્વ કેટલી હતી? કેટલા વર્ષ મેન્ટેન રાખવાની છે? તો આ એન્ટ્રી એની એન્ટ્રી શું થાય? આ એક અલગ જ એન્ટ્રી થઈ. એક ફિક્ટિશિયસ અકાઉન્ટ ક્રિએટ કરવું પડે. અમાલગમેશન એડજસ્ટમેન્ટ અકાઉન્ટ ડેબિટ 80,000 ટુ એક્સપોર્ટ પ્રોફિટ રિઝર્વ અકાઉન્ટ 80,000. ક્લિયર? તો અહીંયા આપણો સમ ઇઝ ઓવર. કેટલા માર્ક્સ? 15. એની ઓરમાં ઇન્ટરનલ રિકન્સ્ટ્રક્શન નો દાખલો છે. એ હજી આ વખતે કોલેજમાં એ પેમ્પલેટ ઇસ્યુ જ નતું કર્યું એટલે નથી કરાયું મેં. ચલો પછી આવશે યુનિટ નંબર 2.
હવે યુનિટ 2 માં આપણે બે વસ્તુ છે, એક હોલ્ડિંગની બેલેન્સ શીટ પૂછશે અને બીજું હોલ્ડિંગનું પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. બને તો આપણે પહેલા પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ કરીશું. 12 માર્ક્સમાં છે અને પેલું 15 માર્ક્સમાં છે, પણ એ રિલેટિવલી વેરી ઇઝી. બરાબર, આપણે બંને કરાવીશું હમણાં, પણ અત્યારે આપણે આ જોઈએ.